આજે આપણે બનાવશું અનુપમા સ્ટાઇલ કીટો બર્ગર। તો બટેટા મેં બાફી લીધા છે, તેને આપણે મિક્સ કરશું। ચાર નંગ બટેટા મેં બાફી લીધા છે। બટેટા સરસ મેશ થઈ ગયા છે। હવે આપણે મસાલા જોઈ લઈએ। 5 ચમચી હળદર, અડધી ચમચી ધાણા પાવડર, સ્વાદ અનુસાર મીઠું, જરાક ગરમ મસાલો, બધું સરસ મિક્સ કરી લઈશું આપણે। અડધો કપ કેપ્સિકમ મરચા ઝીણા સમારેલા, એક ડુંગળી ઝીણી સમારેલી, કોથમીર, બધું સરસ મિક્સ કરી લઈશું આપણે। બધું સરસ મિક્સ થઈ ગયું છે। હવે આપણે તેની ટીકી વાળી લઈશું। આ રીતે આપણે ટીકી વાળી લઈશું। ટીકીમાં આપણે તેલ લગાડી લઈશું। ધીમા તાપે આપણે બ્રાઉન કલરની ટીકી શેકાવા દઈશું। આ નાસ્તામાં નવીનતા લાવશે, તો તમે લોકોને પસંદ આવે તો જરૂરથી કમેન્ટ કરશો। આ નાસ્તો ખૂબ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ છે। તમે લોકો પણ બનાવજો અને કમેન્ટ કરજો। ટીકી આપણી રેડી છે। હવે આપણે તેને લઈ લઈશું। કીટો બર્ગર આપણે રેડી કરી લઈએ। કોબીનું પાન લઈશું આપણે, મેયોનીઝ સ્પ્રેડ કરશું,
ટેકી લેશું, ગ્રીન ચટણી, કાકડી લેશું, ટમેટું, કેપ્સિકમ, પનીર, ચીઝ ખમણશું આપણે થોડું, ટમેટો કેચઅપ, ટેકી મૂકશું, ગ્રીન ચટણી, કોબીનું પાન આપણે મૂકશું. રેડી છે આપણા કીટો બર્ગર. સર્વ કરી લઈ.